ધોરણ 5 વિષય કોમ્પ્યુટર પાઠ બીજો જોઈએ સીપીયુ. સૌથી પહેલા તો કેવું દેખાય, એનું પૂરું નામ શું થાય એના વિશે વાત કરીએ. સીપીયુ નું પૂરું નામ થશે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, અને સીપીયુ છે આ ટાઈપનું. હવે જોઈએ પાઠ બીજો. મિત્રો, તમે જો પેલા પાઠનો વિડીયો ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તે લિંક ખોલી અને પેલા પાઠનો વિડીયો જોઈ શકો છો. આજે આપણે વાત કરવાની છે પાઠ બીજો સીપીયુ. સૌથી પહેલા તો સીપીયુ છે એ સમગ્ર કાર્યનું નિયંત્રણ કરે છે, સંચાલન કરે. સીપીયુ નું પૂરું નામ થશે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. તેને કોમ્પ્યુટરનું મગજ પણ કહે. સીપીયુ ને શું કહે છે તો કે કોમ્પ્યુટરનું મગજ પણ કહે. માહિતીને આઉટપુટ તૈયાર કરવા માટે સીપીયુ આપેલી સૂચનાઓ પ્રોગ્રામ મુજબ ઇનપુટ ડેટા પર પ્રોસેસ કરે છે. સીપીયુ પ્રક્રિયા કરેલા ડેટા એટલે કે માહિતીને સ્ટોર એટલે કે સંગ્રહ પણ કરે છે, જેને તમે ઈચ્છો ત્યારે મેળવી શકો છો. ટૂંકમાં સીપીયુ ડેટા પર પ્રોસેસ કરે છે અને ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સંગ્રહ કરે છે. સીપીયુના કાર્ય વિશે આપણે વિગતે શીખીએ તે પહેલા ચાલો કેટલીક નવી પરિભાષાઓ. નવી પરિભાષા એટલે કે સીપીયુની અંદર સર્કિટ આવે. સર્કિટ એટલે શું? પ્રશ્ન થાય કે સર્કિટ એટલે શું? સર્કિટ એકબીજા સાથે જોડાયેલા ઘણા ઇલેક્ટ્રોનિક ભાગોનું બનેલું હોય છે, જે વીજ પ્રવાહને વહેવા માટેનો માર્ગ તૈયાર કરે. ત્યારબાદ આવે છે ચિપ. સિલિકોનનો એક નાનકડો ટુકડો હોય છે. સિલિકોન એક ધાતુ છે. સિલિકોન ધાતુનો એક નાનકડો ટુકડો હોય છે, જેના પર અનેક ઇલેક્ટ્રોનિક સર્કિટ ફિક્સ કરેલ હોય છે. સીપીયુ એ ઘણા બધા ઇલેક્ટ્રોનિક સર્કિટ ધરાવતી એક મોટી ચિપ છે, જેને એક પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ પર મૂકવામાં આવે છે. હવે જે આ ચિપ છે, એ ચિપને જે બોર્ડ ઉપર મૂકવામાં આવે છે ને, એ બોર્ડને મધરબોર્ડ કહે છે. મધરબોર્ડ ક્યાં આવેલું હોય તો કે સીપીયુ બોક્સની અંદર આવેલું હોય છે. ઇનપુટ ડિવાઇસ પાસેથી જ્યારે સીપીયુ ડેટા તથા સૂચનાઓ મેળવે છે, ત્યારે તે નક્કી કરે છે કે શું કરવાનું છે, કઈ રીતે કરવાનું છે, કયા યુનિટ એકમ તે કાર્ય કરશે, અને તે મુજબ સીપીયુ જે તે યુનિટને ડેટા પ્રોસેસ કરવા માટેના સંદેશા મોકલે છે. ડેટા પ્રોસેસ થયા બાદ સીપીયુ માહિતી તૈયાર કરે છે અને આઉટપુટ ડિવાઇસ દ્વારા દર્શાવે છે. આમ સીપીયુ કોમ્પ્યુટરના બધા ઇલેક્ટ્રોનિક યુનિટનું નિયંત્રણ કરે છે. ચાલો આપણે સીપીયુ કઈ રીતે કામ કરે છે તે સમજીએ. તો એ સમજવા માટે સર્કિટ અને ચિપ તમને પેલા બતાવી દઉં. જો આ બધી છે ને સર્કિટ અને ચિપ છે. મધરબોર્ડ જોઈ લઈએ. આ મધરબોર્ડ છે. આ મધરબોર્ડની અંદર ઈ સર્કિટ અને ચિપ છે એ ચિપકાવવામાં આવે છે. અને આ મધરબોર્ડ કઈ જગ્યાએ હોય તો કે સીપીયુ બોક્સની અંદર આવેલું હોય છે. સર્કિટ અને ચિપ છે એની અંદર છે એ મધરબોર્ડ આવેલું છે. ત્યારબાદ ઇનપુટ ડિવાઇસ પાસેથી જ્યારે સીપીયુ ડેટા તથા સૂચનાઓ મેળવે છે, ત્યારે તે નક્કી કરે છે કે શું કરવાનું છે, કઈ રીતે કરવાનું છે, કે યુનિટ દ્વારા કરવાનું છે. આ બધો જ ડેટા છે એ સીપીયુ બોક્સની અંદર કંટ્રોલિંગ થાય. જોઈએ સીપીયુના ઘટકો. સીપીયુ બોક્સના મુખ્ય 3 ઘટકો છે. પેલું છે લોજિક કંટ્રોલ યુનિટ, બીજું છે એરિથમેટિક લોજિક યુનિટ, અને ત્રીજું છે મેમરી યુનિટ. સીપીયુના આ ઘટકોના કાર્ય નીચે મુજબ આકૃતિની મદદથી સમજીએ. સૌથી પહેલા કોઈ પણ માહિતી ઇનપુટ સાધનની મદદથી આપણે સીપીયુમાં દાખલ કરીએ. એરિથમેટિક યુનિટ છે, કંટ્રોલ યુનિટ છે, અને મેમરી યુનિટ. આ બધું છે એ સીપીયુ બોક્સ છે. આઉટપુટ એટલે કે મોનિટર અથવા તો પ્રિન્ટર. એમાં પેલું જોઈએ કંટ્રોલ યુનિટ, એને સીયુ ટૂંકમાં કહેવાય. નામ સૂચવે તે પ્રમાણે કંટ્રોલ યુનિટ છે કોમ્પ્યુટરની અંદર થતી બધી જ ક્રિયાઓનું સંચાલન કરે છે. તે ડેટાની આવન જાવનનું
સંકલન કરી પ્રોસેસિંગ અને સ્ટોરેજને નિયંત્રણ કરે છે. ઇનપુટ ડિવાઇસ પાસેથી કંટ્રોલ યુનિટ ડેટા મેળવે છે અને તેને મેમરીમાં મોકલે છે. મેમરીમાંથી કંટ્રોલ યુનિટ ડેટાને એએલયુમાં મોકલે છે અને ડેટા પ્રોસેસ કરવા અને માહિતી પરિણામ તૈયાર કરવા જરૂરી કમાન્ડ એએલયુને આપે છે. કંટ્રોલ યુનિટ છે એએલયુ પાસેથી પરિણામ મેળવે છે અને ફરીથી તેને મેમરીમાં મોકલે છે અને અંતે તેને આઉટપુટ ડિવાઇસને મોકલી આપે છે. મેમરીમાં ડેટાના સંગ્રહનું નિયંત્રણ કંટ્રોલ યુનિટ કરે છે. તે મેમરીમાં બધા જ પ્રોગ્રામનો સંગ્રહ કરે છે. એક પછી એક સૂચના પ્રમાણે ડેટાનું પૃથ્થકરણ કરી ચોક્કસ કાર્ય કરવા માટે અન્ય યુનિટને યોગ્ય કમાન્ડ એટલે કે આદેશ આપે છે. જો સીપીયુના 3 ઘટકો છે આ કન્ટિન્યુ ક્રમ બાય ક્રમ કાર્ય કરે. ત્યારબાદ આગળ જોઈએ. જો સ્ટેપ બાય સ્ટેપ જોતા જાવ કે ક્યાંથી ક્યાં કઈ સાઈડ ડેટા જાય છે એની વિશે વાત કરી. ત્યારબાદ આવે છે એરિથમેટિક એન્ડ લોજિક યુનિટ, એને ટૂંકમાં એએલયુ કહેવાય. એએલયુનું પૂરું નામ થશે એરિથમેટિક એન્ડ લોજિક યુનિટ. તમે જાણો છો તેમ કોમ્પ્યુટર ગણતરી તથા તુલના કરી શકે છે, પણ આ તે કઈ રીતે કરે છે? વારું, ગણિત તથા તર્કના બધા જ કાર્ય સીપીયુના એક વિશિષ્ટ યુનિટ દ્વારા થાય છે. તે યુનિટને એરિથમેટિક એન્ડ લોજિક યુનિટ કહે છે. કંટ્રોલ યુનિટ ઇનપુટ પાસેથી ડેટા પ્રાપ્ત કરે છે, તેને મેમરીમાં મોકલે છે. મેમરીમાંથી કંટ્રોલ યુનિટ જરૂરી કાર્ય કરવાની સૂચના સાથે ડેટાને એએલયુમાં મોકલે છે. તે પ્રમાણે એએલયુ કાર્ય કરે છે અને પરિણામ તૈયાર કરે છે. કંટ્રોલ યુનિટ એએલયુ પાસેથી પરિણામ પ્રાપ્ત કરે જ્યાં સુધી આઉટપુટ સાધનને ન અપાય ન મોકલાય ત્યાં સુધી તેને મેમરીમાં સંગ્રહ થાય છે. કાર્ય જોઈએ કે એએલયુ ગણિતના કાર્ય કેવી રીતે કરે છે. ઉદાહરણ તરીકે આપણે 5 + 5 = 10 થાય, 6 - 4 = 2 થાય, 80 × 2 = 160 થાય વગેરે. તો આ બધા જે કાર્ય છે ને એને ગણિતને ગાણિતિક કાર્ય કહેવાય. એએલયુ તર્કના કાર્ય પણ કરે છે. તે બે અંકોની તુલના પણ કરે છે અને શોધે છે કે એક અંક બીજા કરતા નાનો છે કે મોટો. દાખલા તરીકે 20 > 40 એ ખોટું છે, 60 < 100 એ ખરું છે વગેરે. તો આ તુલનાત્મક કાર્ય એટલે કે લોજિક લગાવીને કાર્ય થાય છે. એએલયુ છે કોઈ વિધાન ખરું છે કે ખોટું તે પણ જાણે છે. ઉદાહરણ તરીકે 10 + 20 = 40 થાય, તે ખોટું છે. એ સાબિત કોણ કરે છે? તો કે એએલયુ કરે છે. 30 × 20 = 600 થાય, એ ખરું છે. તો એ સાબિત કેમાં થાય છે? એએલયુમાં થાય છે. જો સૌથી પહેલા ઇનપુટ પાસેથી ડેટા લે છે, ત્યારબાદ એ ડેટા મેમરીમાં સેવ થાય છે. મેમરીમાંથી કંટ્રોલ યુનિટમાં જશે. કંટ્રોલ યુનિટમાંથી જો એ ગણિત એટલે કે એરિથમેટિક એન્ડ લોજિક યુનિટમાં કઈ દાખલા ગણવાના હોય, કોઈ લોજિક કરવાનું હોય તો ત્યાં ડેટા જાય છે. ફરીથી કંટ્રોલ યુનિટમાં આવે છે, ફરીથી મેમરીમાં જાય છે અને સેવ થાય છે. સેવ થઈ ગયા પછી મોનિટર ઉપર તે ડેટા દેખાય છે. ત્યારબાદ આવે છે મેમરી. નામ સૂચવે છે તે મુજબ મેમરી બધા જ ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સંગ્રહ કરે છે. કોમ્પ્યુટરમાં જ્યારે તમે ડેટા દાખલ કરો છો ત્યારે કંટ્રોલ યુનિટ તે મેળવે છે અને તેને મેમરીમાં મોકલે છે. મેમરીમાંથી કંટ્રોલ યુનિટ પ્રોસેસ કરવા તથા માહિતી તૈયાર કરવા માટે ડેટાને એએલયુમાં મોકલે. એએલયુ દ્વારા તૈયાર કરાયેલી માહિતી કંટ્રોલ યુનિટ પ્રાપ્ત કરે છે, ફરી સંગ્રહ માટે મેમરીને મોકલે છે. છેવટે કંટ્રોલ યુનિટ સંગ્રહ કરેલ માહિતી આઉટપુટ ડિવાઇસને મોકલવા માટે મેમરીને સૂચના. તો આ મેમરીનું કાર્ય હતું. જુઓ ફરીથી આ ગ્રાફ્ટ છે, ક્યાંથી ક્યાં કેવી રીતે જાય છે ને એ પ્રોસેસ બધી. તો અહીં આપણે ચેપ્ટર છે એ પૂરું થાય છે. થેન્ક યુ.